જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવ, આજે આપણે સત્સંગમાં શ્રી મહાપ્રભુજી રચિત 16 ગ્રંથમાંનો ત્રીજો ગ્રંથ સિદ્ધાંત મુક્તાવલી અને સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથનો આજે આપણે શ્લોક 6 અને 7મો જોવાના છીએ વિવરણ સાથે. તો જેમ ગંગાજળમાં વધારો ને ઘટાડો થાય છે, તેમ જગતમાં પણ આવિર્ભાવ અને તિરોભાવ થાય છે. ગંગાજીના તીર્થરૂપનું સેવન કરવાથી ભોગ અને મોક્ષ મળે છે, તેમ અક્ષર બ્રહ્મની ઉપાસના કરવાથી ને ભોગ અને મોક્ષ મળે છે. ગંગાજીમાંથી આણેલા જળમાં, કહેવાનો અર્થ એમ છે કે ગંગાજીમાંથી જે જળ લેવામાં આવે તો ગંગાજીમાંથી આણેલા જળના સેવનથી ભોગ કે મોક્ષ મળતો નથી. તેમ કેવળ જગતનું ધ્યાન કે ઉપાસના કરવાથી મોક્ષ મળતો નથી. જે લોકો ભક્તિભાવપૂર્વક ગંગાજીના જળ સ્વરૂપના દર્શન કરે છે, તેમની દેવી સ્વરૂપે પૂજા ઉપાસના કરે છે, હરિદ્વાર જેવા સ્થળોમાં તેમનું ધ્યાન કરે છે, તે ગંગાજીના ભક્તોને ગંગાજી દેવી સ્વરૂપે દિવ્ય દર્શન આપે છે. આ દર્શન મર્યાદા માર્ગના ઉપાસના પ્રકારથી પ્રાપ્ત થતું નથી, પરંતુ ભક્તિ માર્ગથી જ પ્રાપ્ત થાય છે, એમ શ્રી મહાપ્રભુજી સમજાવે છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે ગંગાજી રાજા ભગીરથ ઉપર પ્રસન્ન થયા હતા. વિશ્વ પિતામહને માતા તરીકે તેમના દર્શન થયા હતા. તો ગંગાજીના સ્વરૂપનું વર્ણન કરતા પુરાણોએ કહ્યું કે શરદ ઋતુના ચંદ્ર જેવા તેઓ શુભ અને સ્વરૂપવાન છે. તેમના મુકુટમાં 16 ચંદ્ર કલાઓ છે. તેમને 4 ભુજા છે, જેમાં કળશ, કમળ, વર મુદ્રા અને અભય મુદ્રા છે. તેઓ સદા શ્વેત વસ્ત્રોને ધારણ કરે છે. તેમનું વાહન મકર છે. આવા ગંગાજીના દિવ્ય દર્શન તેમના અનેક ભક્તોને થયા છે. તે દર્શન અનુસાર શ્રી ગંગાજીની મૂર્તિઓ સિદ્ધ થતા હરિદ્વાર આદિ સ્થળોમાં કે ઘરમાં ભક્તો એ મૂર્તિની મર્યાદા માર્ગે ભક્તિ કરતા જણાય છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભક્તિ પ્રગટ થયા પછી જ્યારે તે વધે ત્યારે જેમની ભક્તિ કરવામાં આવતી હોય તે સ્વરૂપમાં સાક્ષાત દર્શન ભક્તને પોતાના ઘરમાં જ થાય છે. બીજા કોઈને થતા નથી, અન્ય લોકોને થતા નથી. આ વાત શ્લોક 6માં કહી રહ્યા છે. હવે શ્લોક 7માં શું કે ગંગાજીના ઉદાહરણ દ્વારા શ્રી મહાપ્રભુજી આપણને એવું સમજાવે છે કે ગંગાજીના દિવ્ય સ્વરૂપની મૂર્તિ બનાવીને ભક્તો પોતાના ઘરે સ્વગૃહે તેમની ભક્તિ કરે છે. તે પ્રમાણે આપણે પણ પરબ્રહ્મ શ્રી કૃષ્ણના દિવ્ય સ્વરૂપની મૂર્તિ સિદ્ધ કરીને સ્વગૃહમાં પુષ્ટિ માર્ગની રીત પ્રમાણે તેમની ભક્તિ સેવા કરવાથી જ્યારે આપણી ભક્તિ અત્યંત પ્રમાણમાં વધે ત્યારે એ મૂર્તિ સ્વરૂપમાં બિરાજતા પ્રભુજીની સાક્ષાત પ્રગટ થાય અને આપણી આંખોનો વિષય બને છે. ગંગાજીનો ભક્ત ગંગાજળમાં અને ગંગાજીના દેવી સ્વરૂપમાં અભેદ બુદ્ધિ રાખે છે. અર્થાત તે એવી શ્રદ્ધાથી ગંગાજીની ભક્તિ કરે છે કે ગંગાજળ એ જ ગંગાજી છે. તેથી જેટલી મર્યાદા ગંગાજીના દેવી સ્વરૂપની હાચવે ને એટલી જ મર્યાદા ગંગાજળની પણ હાચવે છે. ગંગાજળમાં શ્રી ગંગાજી તીર્થ રૂપે અને દેવી રૂપે બિરાજમાન છે. એવી શ્રદ્ધાથી ને એ વ્રત છે. આવી અભેદ બુદ્ધિથી ને ગંગાજીની ભક્તિ છે, એ ભક્તિથી ને ભક્તને તે પ્રાપ્ત થાય છે. પરિણામે ગંગાજી તેની ભક્તિને વશ થઈ ગંગાજળના પ્રવાહમાં પ્રકટ થઈ અને એને પ્રત્યક્ષ દર્શન આપે છે. આ જ રીતે જ્યારે ભગવાનનો ભક્ત જગતમાં સર્વત્ર ભગવદ સ્વરૂપ રહેલું છે, જે કાંઈ છે એ બધું સર્વત્ર, તો એવી શ્રદ્ધાથી જગતને જોતા અને જગતમાં જીવતા પોતાના ઘરમાં ભગવત સ્વરૂપ પધરાવીને સ્નેહપૂર્વક તેમની સેવા કરે છે, ત્યારે એ સેવા કરતા કરતા તેનો સ્નેહ છે અતિશય વધે. ત્યારે ભગવાન ભક્તની અભેદ બુદ્ધિને દ્રઢ કરવા માટે પ્રગટ થઈ અને દર્શન આપે છે. તો
તો જે ભક્તને જગત અને જગદીશ એક છે, ભગવાન સર્વમાં છે, સર્વમય છે એવી બુદ્ધિ પ્રાપ્ત થાય છે, તેવા ભક્તના માટે ભગવાન છે એ પ્રગટ થાય છે. જેને ભેદ બુદ્ધિ રહે છે, જે માને છે કે જગત અને જગદીશ બે જુદા છે, તો તેને ભગવત સેવાનું ફળ મળતું નથી. ગીતાજીમાં ભગવાન સ્વયં આજ્ઞા કરે છે કે જે જીવો જીવાત્મા મને જે રીતે ભજે છે તેવી રીતે હું એને ફળ આપું છું. જે ભગવત સ્વરૂપને સાક્ષાત ભગવાન સમજી શ્રદ્ધાથી ને સેવે છે, તેને ભગવત સ્વરૂપમાં સાક્ષાત દર્શન ભગવાન છે એ કરાવે છે. પરંતુ જે લોકો લૌકિક બુદ્ધિ રાખીને આ ભગવાન નથી, ભગવાનની મૂર્તિ છે એવી ભેદ બુદ્ધિ રાખીને સેવા કરે છે, તો તેમનો શ્રમ બધો વ્યર્થ જાય છે. જેમ રાખમાં ઘી હોમવાથી ને યજ્ઞનું કાંઈ ફળ મળતું નથી, તેમ ભગવત સ્વરૂપ ભગવાન નથી એવી ભેદ બુદ્ધિ રાખનારા ના ભાગ્યમાં ભગવત દર્શનનું ફળ છે એ હોતું નથી. તો ભાગવતમાં કપિલ દેવજી માતા દેવહૂતિને આ વાત સમજાવતા કહે છે કે ભગવાન અને ભગવાનની મૂર્તિમાં ભેદ બુદ્ધિ રાખીને કરવામાં આવતી ભક્તિ એ સગુણ ભક્તિ છે. આવી સગુણ ભક્તિ અને ભેદ બુદ્ધિથી ભગવાન પ્રાપ્તિ થતી નથી. માટે વૈષ્ણવોએ પોતાના માથે બિરાજતા ભગવત સ્વરૂપમાં આવી ભેદ બુદ્ધિ રાખવી નહીં. એ ભગવત સ્વરૂપ ચિત્રજી, વસ્ત્રજી, મૂર્તિ કોઈ પણ રૂપે હોય, તેમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ જ બિરાજમાન છે એવો ભાવ અને શ્રદ્ધા રાખી તેવા ભાવથી ને સેવા કરવી જોઈએ. શ્લોક 8મો છે વૈષ્ણવો, એ પણ આપણે થોડોક લઈએ જ લઈએ. શ્રી મહાપ્રભુજી એવું સમજાવે છે કે ગંગાજીમાં સ્નાન કરનાર સૌને ગંગાજીના દેવી સ્વરૂપના પ્રત્યક્ષ દર્શન નથી થતા, બધાય નથી થતા. તો તેમ સૌ મનુષ્યોને ભગવાનના દર્શન સાક્ષાત રૂપે થતા નથી. તો જે ભગવાનના કૃપાપાત્ર ભક્તો છે, જેમનામાં ભક્તિ પૂર્ણ રૂપે પ્રગટ થઈ છે, તેવા ભગવતીઓને જ સાક્ષાત ભગવાનના જે દર્શન થાય છે અને તેમની સર્વ લીલાઓનો અનુભવ પણ થાય છે. તો સાક્ષાત ભગવત દર્શન અને ભગવત લીલાઓનો અનુભવ માટે ભગવત સ્વરૂપ સાક્ષાત ભગવાન છે, આ કોઈ મૂર્તિ નથી, સાક્ષાત પ્રભુ છે, ત્રિલોકનો નાથ મારી માથે બિરાજે છે અને એમણે કૃપા કરી કે આટલી તો આટલી મારા હાથ પવિત્ર કરવાની સેવા છે એ પ્રભુ અંગીકાર કરી રહ્યા શ્રી મહાપ્રભુજીની આડીથી. તો સાક્ષાત એમને ભગવત દર્શન અને ભગવત લીલાના અનુભવ, એના માટે ભગવત સ્વરૂપ સાક્ષાત ભગવાન છે એવો ભાવ રાખી પૂર્ણ સ્નેહથી એમની સેવા તનુ વિતજા પ્રકારે સ્વગૃહમાં કરતા આપણું ચિત્ત એ ભગવાનમાં અને સેવામાં ઓતપ્રોત કરવું જોઈએ, એ જરૂરી છે. 8મા શ્લોકમાં કહે છે. હવે 9મો અને 10મો શ્લોક આપણે આવતા સત્સંગની અંદર સમજીશું. વૈષ્ણવો, આજના સત્સંગમાં તમને આનંદ આવ્યો હોય તો અવશ્ય સત્સંગને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ પણ કરી દેજો, જેથી ને વૈષ્ણવો આ સત્સંગને બીજા વૈષ્ણવો પણ નિહાળી શકે આપની સેવાથી ને. અને આપને આવા વૈષ્ણવો સત્સંગો સાંભળવામાં રસ હોય, આનંદ આવતો હોય તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી પુષ્ટિ માર્ગે સત્સંગો તમને રોજે રોજ આ ચેનલ દ્વારા સાંભળવા મળશે. રોજ રાત્રિના 9:30 વાગ્યે અમે લાઈવ થઈ સાથે બધા વૈષ્ણવો ઓનલાઈન ભગવદ વાર્તા કરીએ છીએ, તો એમનો પણ તમને લાભ પ્રાપ્ત થશે. રોજ બપોરના 2 વાગ્યે પણ લાઈવ સત્સંગ કરીએ છીએ, તો અવશ્ય એ લાઈવ સત્સંગની અંદર પણ આપ જોડાઈ શકશો. માટે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.